તું ચોથી સમાચાર જોવાની? તું તો ફેસબુક અને વોટ્સએપ પર તારી સિરિયલો માંથી ઊંચી આવું તો સમાચાર જોવું ને. અરે આજે અમારી ફેક્ટરીમાં ભયંકર આગ લાગી, ભયંકર. કેવી ભયંકર? હા, અને એમાં 10 કારીગરો મરી ગયા. તમે કેવી રીતે બચી ગયા? જાજરામ ઘૂસી ગયા હતા, માળિયામ ચડી ગયા હતા? ના, હું હોમે દુકાન ઉપર હતો, મસાલો ખાવા ગયો હતો. હા, ભગવાને તમને બચાવી દીધા. ભગવાને નહીં, મસાલા એ બચાવી. પણ મારા શેઠજી છે ને બહુ દિલદાર, બહુ ઉદાર માણસ છે. તને ખબર નહીં હોય, મારા શેઠજીએ જે કારીગરો મરી ગયા ને એ બધા કારીગરોના પરિવારજનોને 10-10 લાખ રૂપિયા રોકડા આપ્યા અને એમની જે વિધવા બૈરીઓ છે ને એમને સારામાં સારી નોકરી આપવાની ઓફર કરી. કઈ કઈ થાકી, મસાલો છોડી દો, મસાલો છોડી દો.